Yes, Prabhu, we can start. ઓકે પ્રભુ, સ્ટાર્ટ થઈ ગયું ને લાઈવ? Yes, Prabhu. ઓકે, તો સૌ પ્રથમ હું જિગ્નેશ દરબાર તમારું શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન નંદુરુ મેઘુરુ તરફથી તમારા સૌનું સ્વાગત કરું છું. આજના ટાઈમમાં યુથના બેચમાં આટલા માણસો પણ ભગવદ્ ગીતા શીખવાની ઈચ્છા રાખે છે, તો તમે બધા અભિનંદનને પાત્ર છો. બાકી આજનું યુથ તમને પણ ખબર છે કે કઈ દિશામાં જઈ રહ્યું છે, તો તમને એટલીસ્ટ જાણવાની ઈચ્છા થઈ, એના માટે તમને બધાને અભિનંદન કરું છું. અને આપણે મંગળાચરણથી આજનું સેશન ચાલુ કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપમ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુત પદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાસ્વમ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગુણ લલિતા શ્રી વિશાખાન્વિતાંસ્વમ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધુ જગતપતે ગોપીશ ગોપિકાંત રાધકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગે શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામી હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ સર્વેને. તો આપણે 18 ડેઝ ભગવદ્ ગીતાના સમજણનો ક્લાસને સ્ટાર્ટ કરીએ છીએ. આપણે ફરીથી અપીલ કરું છું, ઇન્ટરેક્ટિવ ક્લાસને બનાવજો તો સારું લાગશે. હરે કૃષ્ણ કૃષ્ણ માતાજી. તો આપણે સ્ટાર્ટ કરીએ. પહેલા જે ગીતાને સમજવાની છે એના પહેલા આપણે જે બેઝિક પાયો છે, માની લો કે આપણે જયારે ભૌતિક જીવનમાં સ્ટડી કરીએ, ફર્સ્ટ સ્ટાન્ડર્ડ, સેકન્ડ સ્ટાન્ડર્ડ, થર્ડ સ્ટાન્ડર્ડ, એવી રીતે એમાં હવે તો પ્રી સ્કૂલ આવે, નર્સરી આવે છે, એવી રીતે એનો બેઝ રેડી થાય. તો એવી રીતે આનો બેઝ કેવી રીતે રેડી થયો છે, ભગવદ્ ગીતાનો કોને લખી છે, એમના વિશે થોડું આપણે બેઝિક નોલેજ જોઈએ. તો ઇસ્કોનના સ્થાપક આચાર્ય પરમ પૂજ્ય એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ, અભયચરણ ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદના ઉપદેશોના આધારે, તો આ સ્વામી પ્રભુપાદ જે છે એ એમને આ ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ જે છે તેના મૂળ સ્વરૂપે એમનું રચના કરી, એમને લખી છે. બરાબર છે. જે કૃષ્ણ અને અર્જુનના સંવાદો છે એમના પરથી જે આપણે ગુરુ પરંપરામાં આવે એવી રીતે ભગવદ્ ગીતા. તો ભગવદ્ ગીતા કેમ શીખવી જોઈએ, એનો મહિમા શું છે, તો આપણે એમાં જોઈએ કે આદિ શંકરાચાર્ય જે હતા એમને ભગવદ્ ગીતાનો મહિમા જણાવ્યો છે. તો ગીતા મહાત્મ્ય શું છે, તો આપણે એનું ઇમ્પોર્ટન્સ શું છે, એનું જે મહિમા શું છે એ સમજીને આપણે સ્ટાર્ટ કરીશું. તો ગીતા શાસ્ત્રમ ઇદમ પુણ્યમ યહ પઠેત પ્રયત પુમાન વિષ્ણુ પાદમ અવાપ્નોતિ ભય શોકાદિ વર્જિત. ભગવદ્ ગીતા દેવી સાહિત્ય છે. જે તેને ધ્યાનથી વાંચે છે અને તેના નિયમોનું પાલન કરે છે તે ભગવાન વિષ્ણુનો આશ્રય લે છે અને તમામ ભય અને ચિંતાઓમાંથી મુક્ત થાય છે. તો આજના જે ટાઈમમાં તમે જોયું હશે, મતલબ આજના જ માની લો કે લેટેસ્ટ ન્યૂઝ તમે જોતા હશો કે ટીવી સિરિયલો, એમાં પણ જોયું છે કે P3માં જે પણ લોકો હોય છે એમાં જે સ્ક્રીન પર દેખાય એમાં તમે જોયું છે કે બહુ બધા હાઈફાઈ છે, બહુ ખુશ છે, પણ તમે તાજો કિસ્સો જ જોયો હશે, નામ નહીં કહું, પણ તમે જોયું છે કે અંદર સ્ટ્રેસનું પ્રમાણ વધારે હોય છે. બધા એક દિવસે, 2 દિવસે, અઠવાડિયે તમને કોઈ પણ સુસાઇડ થયાની ન્યૂઝ મળે છે. બરાબર છે. તો આપણું જે દિવસ ચાલુ થાય ત્યારથી જ આપણું કંઈક ને કંઈક પોતપોતાના અલગ અલગ ભય હોય છે કે મારે નોકરી જવાનું છે, મારે સ્કૂલ જવાનું, મારે કોલેજ જવાનું છે, આજે એક્ઝામ છે, મારે આટલું વાઇવા કમ્પ્લીટ કરવાનું છે, ફલાણું ઢીકણું બધું બહુ હોય છે. તો મતલબ ભય અને ચિંતાઓથી દિવસનો સ્ટાર્ટ થાય છે આપણો. તો ભગવદ્ ગીતા એવું દેવી સાહિત્ય છે કે જેને ધ્યાનથી વાંચે અને એને નિયમોનું પાલન કરે, વાંચીને આપણે જીવનમાં ઉતારવાનું છે. અને જે એનું પાલન કરે અને ભગવાન વિષ્ણુનો એટલે કૃષ્ણ ભગવાનનો આશ્રય લે, એ તમામ ભય અને ચિંતાઓમાંથી મુક્ત થાય છે. તો પહેલું જ સ્ટેટમેન્ટ જે તમને
ઇનફ છે કે ભગવદ્ ગીતા કેમ વાંચવી જોઈએ તો તમને એમાંથી મળે. પણ આટલું જ નથી, હજી પણ આગળ છે. એમાંથી શું શું મળે છે? અમલમ કહેવાય છે આને. જેટલું તમે કાઢો અને જેટલી વખત તમે રિપીટ કરો એટલું તમે નવું નવું કાઢી શકો છો આમાંથી. ગીતાદસ્ય શિવસ્ય પ્રાણાયામ પરસ્પસ્ય ચ નૈવ સંતિ હિ પાપાની પૂર્વજન્મ કૃતાની ચ. જો કોઈ વ્યક્તિ નિષ્ઠાપૂર્વક અને ગંભીરતાથી ભગવદ્ ગીતા વાંચે છે તો ભગવાનની કૃપાથી તે ભૂતકાળના તમામ દુષ્કૃત્યોને પરિણામોની અસર કરશે નહીં. આમાં શું કહે છે ભગવાન? આદિશંકરાચાર્ય ભગવાન વિશે શું કહે છે કે તમે જે નિષ્ઠાપૂર્વક અને ગંભીરતાથી ભગવદ્ ગીતાને વાંચો છો તો તમારા જે પણ ભૂતકાળના પણ પહેલાના પણ કોઈ પણ જાણે અજાણે કોઈ પણ ખરાબ કૃત્યો હોય તો એની તમને અસર થશે નહીં. કર્મનું ફળ તો મોસ્ટ ઓફ બધા જાણે જ છે કે કર્મ ફરતું ફરતું આવે છે. આપણે આગળ જોઈશું આખું 1 થી 6 અધ્યાય કર્મયોગ પર છે, એમાં જોઈશું. પણ જે બેઝિક છે બધાને ખબર છે કે કર્મ ફરતું ફરતું આવે છે, બધાને એનું ફળ મળે જ છે. તો અહીંયા એવું કહે છે કે ભગવદ્ ગીતા જે નિષ્ઠાપૂર્વક અને ગંભીરતાથી વાંચે છે તો જાણે જાણે જે પણ તમારા દુષ્કૃત્ય હોય એના પરિણામો તમને અસર કરશે નહીં. બરાબર છે. મદિને મોચનમ પુંસામ જલ સ્નાનમ દિને દિને સકૃદિત્તાન મૃત સ્નાનમ સંસાર મગ્નાશનમ. કોઈ પણ વ્યક્તિ દરરોજ પાણીમાં સ્નાન કરીને પોતાને શુદ્ધ કરી શકે છે. મનુષ્ય જળમાં નિત્ય સ્વચ્છ કરે છે. પણ જો કોઈ ભગવદ્ ગીતા રૂપી પવિત્ર ગંગાજળમાં એકવાર સ્નાન કરે છે તો તે ભૌતિક જીવન ભવસાગરની મલિનતાથી સદા સદા માટે મુક્ત થઈ જાય છે. એવી રીતે આપણે બોડીને રોજ ગ્રૂમ કરીએ છીએ, નાહીને સ્વચ્છ કરીએ છીએ, એવી રીતે એ આપણો બાહ્ય જે ગંદકી છે, બાહ્ય કચરો છે એ સાફ થઈને આપણને સ્વચ્છ કરે છે શરીરને. તો જે ભગવદ્ ગીતા રૂપી જે પવિત્ર ગંગાજળને એકવાર સ્નાન કરે તો એમનું ભવસાગર જે છે એમાંથી મલિનતા સદા સદા માટે દૂર થઈ જાય છે. તમારું ઇનર જે પણ જે દોષો ને બધું હોય એ તમારું નષ્ટ થાય છે. ગીતાસુ ગીતા કર્તવ્યા કિમન્યો શાસ્ત્ર વિસ્ત્રહે યા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્માદ્વિની સુતા. ભગવદ્ ગીતા ભગવાનના મુખમાંથી નીકળી છે, તેથી અન્ય કોઈ વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર નથી. માત્ર ભગવદ્ ગીતા સાંભળવી જોઈએ અને ધ્યાનથી અને ખંતથી વાંચવી જોઈએ. માત્ર એક જ પુસ્તક ભગવદ્ ગીતા પૂરતું છે, કારણ કે તે તમામ વૈદિક ગ્રંથોનો સાર છે અને ભગવાન દ્વારા પ્રવચિત છે. તો આમાં એવું કેમ કહેવામાં આવ્યું છે કે ખાલી ભગવદ્ ગીતા વાંચવો તો બીજાની જરૂર નથી? તો એ આપણે ભગવદ્ ગીતાના 5 એક મુખ્ય તબક્કા છે. ભગવાન, જીવ, એમાંથી એક કાળ છે. જે કાળ છે એ આપણે સમજીશું આગળ. તો એ કાળ જે છે મતલબ જે ત્રેતાયુગ હતો, દ્વાપર યુગ હતો, એમાં મનુષ્યનું આયુષ્ય લાંબુ હતું. કળિયુગમાં સૌથી ઓછું હોય છે, 100 વર્ષ કહેવાય છે, પણ તમને પણ ખબર છે 100 વર્ષ અત્યારે કોઈ જીવતું નથી. બરાબર છે. તો આમાં આપણી પાસે એટલો ટાઈમ નથી કે બધા પુરાણો, ઉપનિષદો ને બધું વાંચી શકીએ. બરાબર છે. એટલું બધું છે અને એ બધું સંસ્કૃતમાં છે. તમે સંસ્કૃતનું પાણીનીનું ગ્રામર શીખવા જાવ તો પણ 12 વર્ષ લાગે તમને 0 થી એકદમ A to Z શીખવા માટે. તો આપણા માટે ભગવાન શ્રી કૃષ્ણએ એમને પ્રવચિત છે, મતલબ એમને જાતે કહેલું આ બધાનું સાર છે. મતલબ આપણે મોસંબીનો જ્યુસ કાઢીએ તો એકદમ જે કોર વસ્તુ જે આપણના વિટામિન્સ ને બધું આવી જાય ને તો એ છે. તો આપણે શોર્ટ ટાઈમમાં તમે આ વાંચીને બધું તમે એનો સાર, બધા વેદોનો સાર મેળવી શકો છો. ભારતામૃત સર્વસ્વમ વિષ્ણુ વસ્ત્ર દ્વિનિસુતમ ગીતાગન અંકદોદકમ પીત્વા પુનર્જન્મ ન વિદ્યતે. જે ગંગાનું પાણી પીવે છે તે મુક્તિ પ્રાપ્ત કરે છે. તો ભગવદ્ ગીતાનું અમૃત પીનાર વિશે શું કહી શકાય? ભગવદ્ ગીતા મહાભારતનું અમૃત છે અને તે ભગવાન શ્રી કૃષ્ણ અને મૂળ વિષ્ણુ દ્વારા વર્ણવવામાં આવેલું છે. એટલે આ કૃષ્ણ ભગવાનને જાતે પોતાના મુખમાંથી કીધેલું છે એમને ગીતા. મતલબ એવું નથી કે પેલાએ કીધું ને એમ બધાને પોતપોતાના આઈડિયા નાખીને કમ્પાઇલ કરીને બનાવેલું એવું છે જ નહીં. સ્વયં ભગવાને કીધેલું છે. તો એના વિશે તો કોઈ શંકા જ નથી. તો એ અમૃત જેવું છે. સર્વોપનિષદો ગાવો દુગ્ધા ગોપાલનંદન પાર્થો વત્સ સુધી ભોગતા દુગ્ધમ ગીતામૃતમ મહત. આ ગીતાપનિષદ ભગવદ્ ગીતા જે તમામ ઉપનિષદોનો સાર છે એ ગાય જેવી છે અને ગ્વાલ બાવા તરીકે ઓળખાતા ભગવાન કૃષ્ણ આ ગાયને દૂધ પીવડાવે છે. અર્જુન એક વાછરડા જેવો છે અને બધા વિદ્યાન અને શુદ્ધ ભક્તો ભગવદ્ ગીતાના દૂધના અમૃત પીનારા છે. તો આમાં એનાલોજી આપીને સમજાવેલું છે કે
જે આપણે આગળ વાત કરીએ એમ તમામ ઉપનિષદોનો સાર ગીતા છે, ગીતા ઉપનિષદ, અને એને ગાય જેવી ગણવામાં આવે છે કે દૂધ આપે છે, અને ગ્વાલ બાબા તરીકે કૃષ્ણ ભગવાન છે એ ગાયને દૂધ પીવડાવે છે, બરાબર છે. અને અર્જુન એક વાછરડા જેવો છે કે આપણા માટે, મતલબ અર્જુનજી જયારે ક્વેશ્ચન પૂછે તો એ બધા ક્વેશ્ચન આપણા માટે હોય છે, એમના માટે નથી હોતા. એ તો પરમ ભક્ત હતા ભગવાનના, બરાબર છે. તો અને આપણે શુદ્ધ ભક્તોનો ગીતાનું દૂધ પીનારા અમૃત પીનારા છે. તો અમૃત સમાન કીધેલું છે, અમલમ, બરાબર છે. એકમ શાસ્ત્રમ દેવકી પુત્ર ગીતમ, એકો દેવો દેવકી પુત્ર એવ, एको मंत्र तस्य नामानि यानि, कर्मापेक्यम तस्य देवस्य सेवा. આજના યુગમાં લોકો એક શાસ્ત્ર, એક ભગવાન, એક ધર્મ અને એક વલણ માટે ખૂબ જ આતુર છે. તેથી સમગ્ર વિશ્વ માટે એક જ શાસ્ત્ર હોવું જોઈએ. ભગવદ્ ગીતા સમગ્ર વિશ્વ માટે એક જ સમાન છે. દેવકીના પુત્ર શ્રી કૃષ્ણ એક મંત્ર, એક પ્રાર્થના અને તેના નામનો જાપ કરો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એક જ કાર્ય હોવું જોઈએ, પ્રભુની સેવા. તો જે તમે સ્કૂલ લેવલમાં પણ ભણેલા છો કે વસુદેવ કુટુંબકમ, કે એક જ, મતલબ આખું વર્લ્ડ એક જ કુટુંબ છે. તો જે એ છે એના પાછળની મેઇન આ છે, એ બધી જે પણ થિયરીઝ ને બધું આવે એ આપણા શાસ્ત્રોમાંથી જ આવે છે, બરાબર છે. તો એ આપણે સમજવું જોઈએ કે એ બધું કઈ નવું આવે તો એ નવું નથી, એ આપણા જૂના શાસ્ત્રોમાંથી જ એડોપ્ટેડ છે. તો બધાના કોમન ફાધર, બીજ આપનાર, બીજ પ્રદાતા પિતા શ્રી કૃષ્ણ છે, અને એમની પ્રભુની સેવા એક જ કાર્ય આપણું હોવું જોઈએ, બરાબર છે. તો આપણું મહાત્મ્ય અહીંયા કમ્પ્લીટ થાય છે. તો મીટિંગ શ્રીલા પ્રભુપાદ. તો આમાંથી શ્રીલા પ્રભુપાદને કોણ કોણ ઓળખે છે? જરા હેન્ડ રેઝ કરજો, આઈડિયા આવે એ રીતે હું તમને ઇન્ટ્રોડક્શન આપીશ. જે ઓળખતા હોય હા હેન્ડ રેઝ કરે. ઓકે, 1 2. ઓકે, તો શ્રીલા પ્રભુપાદ છે એ નામ સાંભળ્યું છે, ચાવડા ભાવના માતાજીનું કેવું છે. ઓકે, શ્રીલા પ્રભુપાદ એક એવી વ્યક્તિ હતા કે જે શ્રી કૃષ્ણના પરમ ભક્ત હતા, અને એમને આપણા માટે થઈ, આપણા ગુરુ સમાન છે, અને ગુરુ જ કહેવાય આપણા માટે. શ્રીમદ ભગવદ્ ગીતા તેના મૂળ રૂપે અને બીજા પણ ઘણા આપણા માટે ધાર્મિક ગ્રંથો મૂકતા ગયા છે, બરાબર છે. તો એમના લાઈફમાં ફ્લેશબેકમાં આપણે જઈએ તો એ જયારે નાના હતા ત્યારે એમના પિતા પણ બહુ સારા એવા ભક્ત હતા કૃષ્ણ ભગવાન, અને એમના પણ સુકૃતિઓ એટલી બધી ઊંચી હશે પાછલા જન્મની, એમને આવા કુટુંબમાં જન્મ મળ્યો. તો એક વખત એ નાના હતા, તો જયારે આપણે તમે જગન્નાથની રથયાત્રાનું નામ સાંભળ્યું છે, એ ત્યારે જગન્નાથમાં રથયાત્રા નીકળતી હતી. તો એમને નાના હતા ત્યારે એમના પિતાશ્રી સામે એકવાર ઈચ્છા વ્યક્ત કરી કે મારે અલગથી નાનો રથ લઈને ભગવાનને નગર યાત્રા કરાવી. તો એમના પિતાશ્રી પણ ભક્ત જ હતા, એમને નાના રથની વ્યવસ્થા કરી આપી, અને એમને એટલી ઉંમરમાં, મતલબ બાળક જેટલી ઉંમરમાં એમને નગરમાં એમને રથયાત્રા કાઢી હતી, બરાબર છે. જેમ જેમ એ મોટા થયા એમ પછી ભક્તિ સિદ્ધાંત સરસ્વતીના કોન્ટેક્ટમાં આવ્યા, અને તેમનાથી દીક્ષિત થઈને એમને દીક્ષા લીધી. અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી જે એમના ગુરુ હતા, એમને એવો આદેશ આપ્યો હતો કે તમે પાશ્ચાત્ય દેશમાં જાઓ, પાશ્ચાત્ય દેશ એટલે વેસ્ટર્ન કન્ટ્રીઝમાં જાઓ, અને શ્રી કૃષ્ણની જે કૃષ્ણ ભાવનામૃતનો છે એનો પ્રચાર કરો. એવું કરવાનું કેમ જરૂર પડી? કેમ કે એ વખતે શું, અત્યારના ટાઈમમાં પણ એવું જ છે. આપણે જે ઇન્ડિયન્સમાં જે પણ હોય મેજોરિટી એવું ફોલો કરે છે કે વેસ્ટર્ન કલ્ચરને એડોપ્ટ કરવા માટે બહુ આગળ હોય. જો કોઈ ફેશન હોય કે કોઈ પણ ટ્રેન્ડ હોય કે કંઈ પણ હોય, એમને ફોલો કરવા માટે આપણે તલપાપડ હોતા હોઈએ છીએ, બરાબર છે. તો એ વખતે અહીંયા ઇન્ડિયામાં કોઈને કહીએ કે કૃષ્ણ ભગવાન વિશે હું તમને કહું તો બધા શું કે, હું તો ઓળખું છું કૃષ્ણ ભગવાનને, અમારા ઘેર પૂજા થાય છે, આ થાય છે, બધું છે. ડીપમાં ખબર ના હોય, નામ સાંભળ્યું હોય તો હું ઓળખું છું, બસ એવી વાત ચાલતી હતી, બરાબર છે. તો જયારે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી દૂરદ્રષ્ટા હતા, એમને કીધું કે વેસ્ટર્ન કલ્ચરમાં જાઓ અને ત્યાં જે લોકો છે એમને કૃષ્ણ ભાવનામૃતમાં લાવો. અને ત્યાંથી આપણા શ્રીલા પ્રભુપાદ એમને એ પણ મોટા બિઝનેસમેન હતા. એ બિઝનેસ ને બધું પતાવીને 70 યરના જે થયા હતા
ત્યારે એમને આદેશ એમનો યાદ આવે એમના ગુરુનો, અને એ જવદૂત નામનું એક કાર્ગો શિપ હતું. કાર્ગો શિપ એટલે માલવાહક જે શિપ કહેવાય ને, એમાં માણસો ના હોય. તો એમાં માણસો એટલે લિમિટેડ હોય, જે સ્ટાફ ક્રૂ હોય ને એમનો એ. તો એમાં એ ગયા હતા 70 યર્સની ઉંમરમાં અમેરિકા, બરાબર છે. તો એ વખતે જતા જતા એ વખતે એમને રસ્તામાં ત્યાં પહોંચતા જ 2 વખત હાર્ટ એટેક આવે. તો પણ પ્રભુપાદે હિંમત નથી હારી. એમને ભગવાનને પ્રાર્થના કરી કે જો આ મારો આ જ અંત સમય હોય કે મારે મારું કાર્ય પૂર્ણ ના કરવાનું હોય તો હું રેડી છું, પણ ભગવાન કૃષ્ણ ભક્તોનો હંમેશા ખ્યાલ રાખે. તો એમને 2 હાર્ટ એટેક માંથી સર્વાઈવ કરાયા અને અમેરિકા પહોંચ્યા, બરાબર છે. તો અમેરિકા પહોંચ્યા ત્યારે એમની પાસે $8 હતા પોકેટમાં, ખાલી $8, બરાબર છે. એટલા $8 પોતે સર્વાઈવ કરવાનું અને કામ કર્યા વિના એમને બીજા જે કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર પણ કરવાનો. તમે અંદાજો લગાવી શકો છો કે કેટલું ટફ ડિસિઝન. આજના $8 અને એ ટાઈમના $8 તમે કમ્પેર કરો ને તો પણ આઈડિયા આવી જાય કે $8 શું થાય, બરાબર છે. તો ત્યાં જઈને થોમ્કિન્સન પાર્ક હતો, એની બહાર જઈને કોઈ પણ ડિસાઇપલ વગર શ્રીલા પ્રભુપાદે જાતે સંકીર્તન ચાલુ કર્યું, કૃષ્ણનું ભજન અને હરે નામનો જપ ચાલુ કર્યો. અને ત્યાં બધા હિપ્પી કલ્ચર હતું. હિપ્પી કલ્ચર એટલે કેવું કે જે ગવર્મેન્ટના વિરોધીઓ, એ બધા દારૂવાળા, નશાવાળા, મીટ ઇટિંગ કરવા વાળા અને વ્યભિચાર વાળા, બધા મતલબ જે દુર્ગુણો તમે જાણતા હોય ને એ બધું જે કરતા હોય એવા માણસો હતા. તો એ લોકો આમના કોન્ટેક્ટમાં આવ્યા અને હરિનામ જે કીર્તન છે, હરે કૃષ્ણનો મહાજપ, એનો તમે પ્રભાવ જુઓ કે એવા લોકોને એટેક કરીને એમની કંપનીમાં, મતલબ એમની સાથેમાં એમનો સંગ મળ્યો અને એમને સાથે સાથે કર્યો, એમને પણ હરિનામ જપ કર્યો. તો એ વખતે શિવા પ્રભુપાદ એમને પોતાના હાથે જે ઊંચી જે પૂરી ને શાક ને જે બધું હોય એ ભગવાનને ભોગ ધરાવીને પ્રસાદ એમને જમાડતા હતા હિપ્પીઓને. તો જેમ જેમ પ્રસાદનું ગ્રહણ થતું ગયું એમ હિપ્પીઓનું હૃદય પરિવર્તન થયું અને એમ બધા હિપ્પીઓ જોડાતા ગયા અને કૃષ્ણ ભાવનામૃતમાં આવવા લાગ્યા, બરાબર છે. અને જ્યારે ફર્સ્ટ ટાઈમ ત્યાંથી યુએસએ થી રિટર્ન ઇન્ડિયા આવ્યા ત્યારે તમે અંદાજો નહીં લગાવી શકો, પણ શ્રીલા પ્રભુપાદની પાછળ 10,000 શિષ્યો હતા, ડિસાઇપલ હતા, કે જે પૂર્ણ કૃષ્ણ ભાવનામૃતમાં આવી ગયા હતા. શર્મા માથામાં શિખા રાખતા થઈ ગયા હતા. જે વેસ્ટર્ન જે કપડા હતા એમનો ત્યાગ કરીને ધોતી કુર્તો પહેરવાનું અને જે પણ માતાજી લોકો હોય સાડી અને ગોપી ડ્રેસ પહેરવાનું, એ બધું એટલા મૂળ સુધી શુદ્ધ થઈને એમની સાથે આવી ગયા હતા, બરાબર છે. એમનો પ્રભાવ જોવા જેવો જોઈએ કે એટલી ઉંમરમાં એટલા પૈસા ના હોવા છતાં ખાલી હરે નામ જપના જોરે એમને આટલા બધા ડિસાઇપલ બનાવ્યા અને પાછળથી મંદિર પણ ખાસા બનાવ્યા, બરાબર છે. તો એ હતા આપણા સ્વામી શ્રીલા પ્રભુપાદ. આ વિગ્રહ તમને દેખાય છે, શ્રી રાધા ગોવિંદ મંદિર નંદુરુનું મંદિર જે છે એના વિગ્રહ છે. તો એમને પ્રણામ કરીને આપણે આગળ વધીએ. અને જે આ શ્રી રાધા ગોવિંદ મંદિરનું એડ્રેસ છે, કોઈ વખત કોઈને જવાનું થયું તો જરૂર વિઝિટ કરે મેંગલુરુમાં, કોકોનટ ગાર્ડન, ટોલગેટ, કાદરી, મેંગલુરુ, કર્ણાટકા. અને મંદિરના પ્રમુખ જે નામાનિષ્ઠાદાસ પ્રભુ છે એમને પણ આપણે પ્રણામ કરીએ. એમના જ બધા એફર્ટના લીધે જે આજે આપણે કોવિડના ટાઈમથી આપણે ક્લાસ ચાલુ કર્યા હતા, આ મે બી 29th બેચ છે એ આપણે કન્ડક્ટ કરી રહ્યા છે. એ પોતે બીટેક છે આઈઆઈટી કાનપુરથી, મતલબ જે પણ એન્જિનિયરિંગ ફિલ્ડના હશે, હું પોતે એન્જિનિયર છું, તો આઈઆઈટી કાનપુરની વેલ્યુ શું છે એ ઇન્સ્ટિટ્યૂટની બધાને ખબર જ હશે. બધા તળપાપડ હોઈએ એમાં એડમિશન લેવા માટે એ ત્યાં એડમિશન લઈને ઇન્ફોસિસમાં જોબ કરીને ઇન્ફોસિસમાં જોબ કરતા કરતા એમને કૃષ્ણ ભાવનામૃતમાં આવ્યા એરા, અને એરા પછી જોબ છોડીને પૂર્ણ કૃષ્ણ ભાવનામૃતમાં આવીને ઇસ્કોન મેંગલુરુ સાથે સંકળાયેલા છે. તો આપણી ગુરુ પરંપરા છે. નીચે છે નામાનિષ્ઠા પ્રભુ છે, એમની ઉપર જયપતાકા સ્વામી છે અને એમની ઉપર શ્રીલા પ્રભુપાદ છે. ભગવદ્ ગીતાનો અર્થ શું છે? ચાલો તો અદે તમારો વારો છે. હવે તમે શું સમજો છો? ભગવદ્ ગીતાનો અર્થ શું છે? હેન્ડ રેઝ કરો. જૂના પાર્ટિસિપન્ટને છેલ્લો મોકો મળવામાં આવશે, નવા પાર્ટિસિપન્ટને પહેલો મોકો મળશે. હેન્ડ રેઝ કરો. ભગવદ્ ગીતા તમારા
માનવા પ્રમાણે શું છે? આનો એક આન્સર નથી, આના હજારો આન્સર છે. એટલે કોઈ પણ ડર રાખ્યા વગર તમે શું સમજો છો એ જણાવો. ભગવદ્ ગીતા તમારા મતે શું છે? જેટલું જલ્દી બતાવશો એટલું જલ્દી સેશન કન્ક્લુડ કરીશ. એ તો ટાઈમ વેસ્ટ તમારો. ઓકે, યાજ્ઞિક પ્રભુ તમે બોલો, ભગવદ્ ગીતા તમારા મતે શું છે? અનમ્યુટ યોરસેલ્ફ પ્લીઝ. યાજ્ઞિક પ્રભુ, મેં તમને રિક્વેસ્ટ મૂકી અનમ્યુટ કરવાની. જે બોલી ના શકતા હોય ચેટમાં બી ટાઈપ કરી શકે છે. મારા માટે એ મારા જીવન જીવવાનો સ્ત્રોત છે. હરી બોલ ભાવના માતાજી. યાજ્ઞિક પ્રભુ તમારે કઈ બોલવું છે? તમારો હેન્ડ રેઝ છે પણ અવાજ નથી આવતો. 1 2 3. બીજું કોઈ કે સ્ટાર્ટ કરીએ આપણે? ભગવાન દ્વારા ગવાયેલું ગીત. તૃષા માતાજી, થેન્ક યુ તૃષા માતાજી. તો ભગવદ્ ગીતાનો અર્થ આપણે શોર્ટમાં જોવા જઈએ તો ભગવાન દ્વારા ગવાયેલું ગીત. બાકી એમાંથી અર્થ કાઢવા જઈએ તો એ મતલબ એવું જાદુગરની પોટલી કહેવાય ને એવું છે. અંદરથી તમે જેટલું કાઢો એટલું ઓછું છે. તમને દર વખતે તમે એક વખત બુક વાંચો પૂરી ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ, તો તમને જે ખબર પડી હોય એમના બીજી વખત વાંચો એમાં બીજું ખબર પડે, ત્રીજી વખત વાંચો ત્રીજું ખબર પડે. એ અનંત છે, ખૂટે નહીં એવું જ્ઞાન છે આ. બરાબર છે. તો ભગવાન દ્વારા ગવાયેલું ગીત છે શોર્ટમાં કહીએ તો. 45 મિનિટમાં અર્જુન અને કૃષ્ણનો સંવાદ છે એ. બરાબર છે. જ્યારે પણ આપણને કઈ પણ તકલીફ આવે કે કઈ પણ જરૂર પડે, જયારે ક્લોઝ વન આપણા સમન સ્પેશિયલ કે કોઈ પણ ક્લોઝ જે હોય સાથે ના હોય, ત્યારે આપણે કોની પાસે જઈએ? હે ભગવાન મારી મદદ કરો. બરાબર છે. તો ભગવાન પાસે જઈએ, એમને મદદ માંગીએ આપણે કે મારે હેલ્પ કરો, મારી જોડે વાત કરો. ત્યારે ભગવાન આપણને રસ્તો આપે છે. જેવી રીતે ઇમેજમાં બતાવે છે, કાર્ટૂનિસ્ટ દ્વારા બહુ સરસ રીતે ઇલસ્ટ્રેટ કરવામાં આવ્યું છે કે તમને લાઈફ મેન્યુઅલ આપે છે કે તમે તમારા બધા ક્વેશ્ચનનો જવાબ આમાંથી મળી જશે. બરાબર છે. તો લાઈફ મેન્યુઅલ છે. આપણે આગળ વાત કરીએ એવી રીતે કે કઈ પણ આપણે વસ્તુ લેવા જઈએ, તમે યુથની બેચ છો તો આઈફોન લાવ્યા, નવું લેપટોપ લાવ્યા કે નવું કોઈ ટોયસ લાવીએ કે કોઈ પણ ગેજેટ લાવીએ તો એમાં એક નાની પરચી આવે આટલી, એ તમને મેન્યુઅલ આવે કે કેવી રીતે વસ્તુ યુઝ કરવાની છે લખેલું હોય. બરાબર છે. તો આપણે આટલું જીવન મળ્યું છે, આટલું મોંઘું જીવન મળેલું છે, તો એ કેવી રીતે શરીરને યુઝ કરવું, કેવી રીતે ભગવાનની પ્રાપ્તિ માટે આપણે ભૌતિક શરીરને યુઝ કરવું, એના માટેની લાઈફ મેન્યુઅલ છે. હરે કૃષ્ણ. જેનું માઇક અનમ્યુટ હોય રેડમી 10 પ્રાઇમ મ્યુટ. ઓકે, તો એ આપણું લાઈફ મેન્યુઅલ છે. આપણા શરીરને કેવી રીતે ભક્તિમાં વાળીને કૃષ્ણ ભગવાનની ભક્તિ પ્રાપ્ત કરવી એના માટેની મેન્યુઅલ. કૃષ્ણ પ્લીઝ મ્યુટ યોરસેલ્ફ. તો આગળ જોઈએ. ઇન્ટ્રોડક્શનમાં શું છે કે આપણે કેવી ભાવનામાં ગીતાનો સંપર્ક કરવો જોઈએ, ક્યારે આપણે ગીતા વાંચવી જોઈએ, ગીતાનો હેતુ શું છે, ગીતાના પાસાઓ શું છે, ગીતાને સમજવાની પ્રક્રિયા કેવી છે, કેવી રીતે સમજી શકાય, ગીતાને સમજવાનું પરિણામ, એટલે આપણે ગીતાને સમજીને શું આપણને પરિણામ મળે છે, અને આ ગીતાના જ્ઞાનને આપણે જીવન વ્યવહારમાં કેવી રીતે લાગુ કરી શકીએ, એ બધું આપણે શીખીશું. તો મહાકાવ્ય મહાભારતનો ભાગ છે. આખા વર્લ્ડનું સૌથી મોટું મહાકાવ્ય કયું છે? મહાભારત. બધાને ખબર જ હશે. તો એ મહાકાવ્યનો એક ભાગ છે શ્રીમદ ભગવદ્ ગીતા. કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો સંવાદ. કૃષ્ણ અને અર્જુન વચ્ચે જે પણ 45 મિનિટમાં વાર્તાલાપ થઈ હતી, જે પણ આપલે થઈ હતી વિચારોની, શબ્દોની, એ સંવાદ છે. અને એમાં ગુરુની ગુણવત્તા એટલે કૃષ્ણ ભગવાનનો મહાત્મ્ય પણ દર્શાવવામાં આવશે એમાં કે પાર્થ પ્લસ સારથી. પાર્થ સારથી, કૃષ્ણ ભગવાન, પાર્થ એટલે અર્જુન, અર્જુનના સારથી હતા એટલે એમને પાર્થ સારથી કહેલા છે. ઇસ્કોનની ભગવદ્ ગીતા યથારૂપ કેમ? માની લો કે અત્યારે હું પૂછું કે કોઈની જોડે ભગવદ્ ગીતા છે, તો મતલબ આપણે 15 જણા છે, તેમાંથી 10 જણા 12 જણા બધા કહી શકે છે મારી જોડે પોકેટ વાળી છે, મારી જોડે મોટી છે, મારી જોડે આ છે તે છે. બધી અલગ અલગ જાતનું પ્રકાશન માર્કેટમાં ફરતું છે. બરાબર છે. તો આપણે એક જ બુક કેમ ફોલો કરી છે? કોઈ પણ ભગવદ્ ગીતા કેમ નથી લેતા? બરાબર છે. આપણે આ બુક ફોલો કરીએ છીએ.
પ્રભુપાદે જે લખ્યું છે ઇસ્કોનની ભગવદ્ ગીતા યથારૂપ. યથારૂપ એટલે શું કે એમાં જે છે એવી રીતે ભગવાને જેવું કીધું એવું લખેલું છે, બરાબર. એમાં કઈ પણ છેડછાડ નથી કરેલું કે પોતાના મનમાં આવેલું કશું કરેલું નથી, બરાબર છે. તો એને એટલે યથારૂપ કીધી છે. તે શ્રી કૃષ્ણનો સંદેશ શિસ્ત અનુગામીની અખંડ સાંકળ દ્વારા આપવો જોઈએ. જેમ આપણે આગળ મિની સાંકળ જોઈ કે ઉપર શ્રીવા પ્રભુપા છે, વચ્ચે જયપ્રતાકા સ્વામી છે, એમની નીચે નામાનિષ્ઠા પ્રભુ છે, અને એમની નીચે આપણે ગુજરાતી કમ્યુનિટીમાં ધર્મેશ્વર પ્રભુ છે, અને એવી રીતે એમની રીતે અમે શીખીએ છીએ. મતલબ ગુરુ પરંપરાની જે સાંકળ છે એવી રીતે આવે છે. તો મતલબ આપણો છેડો કૃષ્ણ સુધી મળવો જોઈએ. એ આપણે આગળ પણ આવશે, જે પણ લોકો છેક સુધી બન્યા રહેશે એ સાંકળ આવશે ત્યારે હું તમને ફરીથી રિમાઇન્ડ કરાવીશ કે કેવી રીતે આપણો છેડો જે કૃષ્ણ દ્વારા ડાયરેક્ટ ટચ થાય છે, બરાબર. ઓકે, તો આ એક લેટર છે ઇન્દિરા ગાંધીને લખ્યો હતો 1975 કે અમે ભગવદ્ ગીતા પર આધારિત ફિલસૂફીનો ઉપદેશ આપી રહ્યા છે, કારણ કે તેઓ કોઈ પણ અર્થઘટન વગર છે. એટલે જે આપણે આગળ વાત કરીએ એમ કે કોઈ પણ પોતાનું જે પોતાના વિચારો એડ નથી કરેલા, જે પણ જે છે એ ભગવાને કીધેલું સીધું જ છે, બરાબર છે. તો આપણે શું છીએ, ભગવાન શું છે, આપણો સંબંધ શું છે, અને તેના પર કેવી રીતે કાર્ય કરવું તે સમજવા માટે એક સાંસ્કૃતિક અને શૈક્ષણિક ચળવળ છે. તો આપણે જે પણ ક્વેશ્ચન જે આપણે શું છે, ભગવાન શું છે, એ બધું આપણે આગળ જાણીશું. બધા બન્યા રહેજો. ગીતા એક વિશાળ પુસ્તક છે. ગીતાના વ્યવસ્થિત અભ્યાસને લગભગ 1 વર્ષ લાગે છે. મતલબ આ એવરેજ કીધેલું છે કે વ્યવસ્થિત તમારી ડીપ તમે ભણો પૂરેપૂરું એકેડેમિક ના રીતે, કે તમે કેવું કે કોલેજમાં તો કેવી રીતે ફર્સ્ટ ચેપ્ટર સેકન્ડ ચેપ્ટર બધું અંદર પાઠ પાડીને અંદર ડીપ સ્ટડી કરો, એવી રીતે તમે ડીપ સ્ટડી કરો તો લગભગ 1 વર્ષ જેવું થાય. તો આપણે અહીંયા 18 દિવસમાં ભેગા થઈને શું કરીશું? અહીંયા તો લખેલું છે કે 1 વર્ષ થાય છે. તો આપણે 18 દિવસમાં આપણે કૃષ્ણ અને અર્જુનના વિચારોના પ્રવાહ પર ધ્યાન કેન્દ્રિત કરીશું. ઉદ્દેશ્ય એવું છે કે ગીતાના ગહન અભ્યાસ માટે તૈયાર કરવા માટે આપણે બેઝ તૈયાર કરીશું. આપણે જે પણ કોર્સ ચાલે છે અહીંયા લેવલ 1, લેવલ 2, લેવલ 3, લેવલ 4, લેવલ 5, એ પણ એક મતલબ લેવલ 1 ક્લિયર કરો તો લેવલ 2 માં એન્ટ્રી મળે એવી રીતે છે, અને બધા કોર્સો ફ્રી છે. તો એવી રીતે આપણે 1 બાય 1 આગળ જવાનું છે, બરાબર છે. તો અહીંયા પણ એવું આપણા ગોસ્વામી ગુરુઓ બતાવેલા છે કે ગુરુ પરંપરામાં નોલેજ લેવાથી શું ફાયદો થાય એનું એક કાર્ટૂનમાં ઇલિસ્ટ્રેટ કરેલું છે કે તમે કોઈ પણ આંબા પર જાઓ તો કેરી તોડવી હોય તો પથ્થર મારીને તોડો તો તમારું ફ્રૂટ જે હોય કેરી એ ડેમેજ થઈ મળે, કાં તો પછી નીચે પડે તો માટીવાળી થઈ મળે, તો એ શુદ્ધ ના હોય, બરાબર છે. અને તમારી પાસે કોઈ ગુરુ હોય કે માની લો કે અહીંયા એક છોકરો છે ઉપર ઝાડ પર ચડીને તોડીને લાવે, તો ગુરુનું કામ શું છે? એ બધા એ વેદ પુરાણો એમનું જીવન આખું સમર્પિત કરે છે એ આપણા શાસ્ત્રોને બધું વાંચવામાં, ને એ શાસ્ત્રોમાંથી જે નિચોડ કરીને જે સાર હોય છે એ આપણા માટે લાવે છે. તો એ એકદમ શુદ્ધ હોય છે અને શોર્ટ ટાઈમમાં તમે ગ્રાસ્પ કરીને જીવનમાં ઉતારી શકો છો, બરાબર છે. તો ગુરુનું મહત્વ સમજવું. ભગવદ્ ગીતા એક સૂર્ય જેવી છે. જેવી રીતે સૂર્ય આપણો શુદ્ધિકરણ કરે છે. શુદ્ધિકરણ કેવી રીતે કરે? માની લો કે તમારા ઘરમાં હમણાં જ ચોમાસું ગયું ને ઘર આગળ લીવ થઈ જાય, એ બધું થાય. ચોમાસામાં વાદળ હોય ત્યાં સુધી લીવ જાય નહીં. કોઈ પણ કચરો હોય તો પણ એ જ્યાં સુધી સૂર્યપ્રકાશ ના આવે ત્યાં સુધી એ રિમૂવ ના થાય. તો સૂર્યપ્રકાશનું શું કામ છે? શુદ્ધિકરણ કરવાનું. તો ગીતા પણ એવું જ છે કે આપણું અંદરની પણ જે ભૌતિક અને આધ્યાત્મિક શુદ્ધિકરણ કરીને આપણને મલિનતાથી દૂર કરે છે. તો પ્રકરણ 1 આપણે ચેપ્ટર 1 ને સ્ટાર્ટ કરીએ. આપણું જે પણ ઓવરવ્યુ તે ખતમ થયો છે અને ચેપ્ટર 1 નું સ્ટાર્ટ કરીએ આપણે. તો અર્જુન વિષાદ યોગ કે છે સોરી ફોર ઇન્ટરપ્શન. અવાજ ઓડિબલ છે ને મારો? સમન કેન રિપ્લાય. અવાજ આવે છે મારો? હરે કૃષ્ણ. ઓકે. તો ચેપ્ટર 1 આપણે સ્ટાર્ટ કરીએ. તો આખી ગીતામાં 18 અધ્યાયમાં આપણે 700 શ્લોક છે. 700 શ્લોકમાંથી બાયફર્કેશન જે અહીંયા તમારી સ્ક્રીન પર જે દેખાય છે
કે કૃષ્ણ ભગવાને 574 મતલબ 82% શ્લોક જે છે શ્રી કૃષ્ણ દ્વારા બોલાવવામાં આવેલા છે. અર્જુન દ્વારા 84 એટલે કે 12% શ્લોકો બોલાવવામાં આવેલા છે. સંજય દ્વારા 5.9 એટલે કે 41 શ્લોકો બોલાવવામાં આવે છે અને 0.1 એટલે એક શ્લોક ધૃતરાષ્ટ્રનો છે અને ધૃતરાષ્ટ્રનો શ્લોક પહેલા અધ્યાયનો પહેલો શ્લોક છે. બરાબર છે. આ 4 માણસમાંથી બધાને બધા ઓળખે છે કે ના ઓળખતા હોય તો હેન્ડ રેઝ કરો. આ લેવલ 2 માં બધું ડીપમાં સમજાવવામાં આવે છે, પણ જે કોઈ ના ઓળખતો હોય તો હું સમજાવી દઉં. કોઈનો હેન્ડ રેઝ નહીં હોય તો આગળ જઈશું આપણે. અને કોઈ ના ઓળખતો હોય સંજય કોણ છે, ધૃતરાષ્ટ્ર કોણ છે તો હું સમજાવી દઉં. 1 2 3 ચાલો. સંજય કોણ છે? ઓકે, સંજય છે એ વેદવ્યાસના શિષ્ય છે અને અત્યારના જમાના પ્રમાણે તમને હું સમજાવું ને તો કોઈ પણ ઓફિસનો બોસ હોય, બોસ એટલે જે રાજા હતા ધૃતરાષ્ટ્ર, બરાબર છે, એમનો સેક્રેટરી. તો સંજય એમનો સેક્રેટરી ટાઈપના છે કે જે પણ સંજયને વેદવ્યાસના શિષ્ય હતા. વેદવ્યાસ કોણ છે? વેદવ્યાસે જે ભગવદ્ ગીતા જે લખી છે એ છે, બરાબર છે. તો એ પણ કૃષ્ણ ભગવાનનું એક અવતાર છે. એ તમે ભાગવતમના ક્લાસમાં આવશો તો વેદવ્યાસ વિશે પણ જાણશો. તો વેદવ્યાસની સંજય પર કૃપા હોય છે તો એ એમને દિવ્ય દ્રષ્ટિ આપે છે. તો જે અત્યારના જીવનમાં જે આપણે લાઈવ મેચ ને બધું જોઈએ છે એવી રીતે એ દિવ્ય દ્રષ્ટિથી કુરુક્ષેત્રનું જે પણ યુદ્ધ થયું મહાભારતનું, એ કુરુક્ષેત્રમાંથી લાઈવ ઘેર બેઠા બેઠા જોતા હતા અને એ નેરેટ કરતા હતા ધૃતરાષ્ટ્રને, કેમ કે ધૃતરાષ્ટ્ર હતા અંધ હતા. બરાબર છે. તો સંજયનો એટલો શોર્ટમાં પરિચય છે. નેક્સ્ટ, ગીતામાં વિશ્વાસ. તો ગીતામાં વિશ્વાસ કેમ હોવો જોઈએ કે આપણે અલગ અલગ અત્યારથી તમે માની લો કે 10th 12th કોલેજ કરીને આવેલા હશો તો અંદર સોશિયોગ્રાફી, સાયકોલોજી, હિસ્ટ્રી, જીઓગ્રાફી એવા બધા ઘણા બધા સબ્જેક્ટ ભણીને આવ્યા, સોશિયલ સાયન્સ ને બધું. તો બધા આગળ જતા જતા કોઈ પણ એક સબ્જેક્ટમાં પારંગત થાય છે કે માની લો કે કોમર્સ કોઈ ચૂઝ કરે, કોઈ સાયન્સ ચૂઝ કરે, કોઈ એન્જિનિયરિંગ, કોઈ MBBS, એવી રીતે એક સ્ટ્રીમ ચૂઝ કરે છે. બરાબર છે. તો આ ગીતા છે એ બધા માટે છે અને આ બધાનું મતલબ કોઈ પણ જે પણ નોલેજ તમે લો એ આમાંથી જ આવ્યું છે, એનું રૂટ આ છે. બરાબર છે. તો ગીતામાં વિશ્વાસ હોવો જરૂરી છે કેમ કે બધાનું એડોપ્ટેશન આમાંથી જ છે. આપણે આગળ જોઈશું જે તમે યુથ બેચ છો તો તમને ખબર હશે કે ચર્નોબિલમાં અને જયારે નાગાસાકીમાં જયારે અણુબોમ્બનો વિસ્ફોટ થયો તો એનો જે અણુબોમ્બનો બનાવવા વાળો હતો એ પણ જયારે એડમિટ કરે છે કે મને એ જયારે વિષાદમાં આવી ગયો, એ જયારે દુઃખમાં આવી ગયો કે મેં કરી નાખ્યું ખોટું છે, ત્યારે એને ગીતા વાંચી ત્યારે એને ખબર પડી હતી કે ના, તો કે જે બધું જે પણ ધ્વંસ ને બધું થાય એ કૃષ્ણ ભગવાનના જ હાથમાં છે. એ આપણે આગળ જોઈશું. પણ કહેવાનો મતલબ એ છે કે કોઈ પણ સબ્જેક્ટ હોય એ બધાનું મૂળ શ્રીમદ ભગવદ્ ગીતા છે, એમાં વિશ્વાસ રાખવો જોઈએ. તો 1.1 શ્લોકથી ચાલુ કરીએ આપણે. ધર્મક્ષેત્ર ધૃતરાષ્ટ્ર વાચ. આ જે ધૃતરાષ્ટ્રનો એક શ્લોક હતો એ પહેલો શ્લોક છે. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ મામકા પાંડવા ચૈવ કિમ કુર્વત સંજય. તો હવે જયારે આપણા શ્લોકા ચાલુ થઈ ગયા છે તો હું આમાંથી તમને જે પણ નોટ કરવા જેવું હોય એ હું તમને એક બે વસ્તુ કહેતો જઈશ. તો તમે એટેન્શન અને જે નોટ બનાવતા નોટ પણ બનાવી રાખજો તો તમને ક્વિઝ આપવામાં ઈઝી પડશે. તો આમાં ધર્મ ક્ષેત્રે શું કરવા કહેવામાં આવ્યું છે કુરુક્ષેત્રને એ જોવાનું છે આપણે. પછી મામકા કેમ કે છે, મામકાનું મિનિંગ શું થાય, અને જેને કોઈ સંસ્કૃત ના સમજ્યા હોય કે ના સમજ પડતી હોય એમને પણ ધીરજ રાખવાનું અપીલ કરું છું, કેમ કે એકદમ ઈઝી વેમાં અહીંયાથી શીખવાડવામાં આવશે અને ધીરે ધીરે બધું જ સમજમાં પડવામાં આવશે. કેમ કે જયારે અમે પણ સ્ટાર્ટ કર્યું હતું, હું તો સ્કૂલમાં પણ કદી સંસ્કૃત ભણેલો નથી, પહેલું અહીંયા ક્લાસમાં જ જોયું હતું. મને પણ પહેલા ટફ લાગતું હતું પણ ધીરે ધીરે આવી જાય છે. મેઇન વસ્તુ છે ધીરજ. ધીરજ રાખીશો તો બધું જ આવડશે. તો ધૃતરાષ્ટ્ર બોલ્યા, હે સંજય, તીર્થ ભૂમિ કુરુક્ષેત્રમાં યુદ્ધ કરવાની ઈચ્છાથી એકત્ર થયેલા મારા તથા પાંડુના પુત્રોએ શું કર્યું? તો કુરુક્ષેત્રને તીર્થ ભૂમિ કેમ કહેવામાં આવી છે? તો એના પાછળ એક સ્ટોરી છે કે જયારે કુરુવંશના જયારે એમના હતા પૂર્વજો, એમને એ જમીન પર, એ ભૂમિ પર બહુ યજ્ઞ ને બધું કરેલું હતું અને એ વખતે એમને યજ્ઞ એવું સિદ્ધ કરેલું હતું કે આ જમીનમાં જે પણ ધર્મનું કોઈ પણ કાર્ય થશે તો એ સફળ થશે. મતલબ ધર્મનું જે પણ કઈ કાર્ય થશે એ સફળ થશે અને જે પણ એમના
ધર્મના કાર્યમાં જે સહભાગી થશે એ સ્વર્ગની પ્રાપ્તિ કરશે, મતલબ સારી ગતિ સદગતિ પ્રાપ્ત કરશે, બરાબર છે. તો ધૃતરાષ્ટ્રને અંદર ખાને ભય તો હતો જ કે મારા જે પુત્રો છે કૌરવો એમને કર્યો છે તો અધર્મ જ, અને કુરુક્ષેત્રની ભૂમિમાં જે યુદ્ધ થાય છે તો એ તો એમને પણ ખબર પડતી કે આ તીર્થભૂમિ છે, બરાબર છે. તો એમને પણ હતું કે ધર્મ તરફથી જે પણ લડશે એ જીત થશે. તો એમને અંદર ખાને એવો ડર હતો કે જીત તો પાંડવોની જ થશે. તો એટલે સંજયને પૂછે છે. સંજય આપણે આગળ જોયું એમ કે દિવ્ય દ્રષ્ટિથી કુરુક્ષેત્રનું યુદ્ધ જોઈ શકતા હતા. એમને પૂછે કે આ બધા યુદ્ધ કરવા ભેગા થયા છે તો મહારા તથા પાંડુના પુત્રોએ શું કર્યું? જેમ આપણે આગળની સાઈડમાં જોયું કે મામકાહાનો મિનિંગ શું થાય? મહારા. તો એમની અહીંયા ધૃતરાષ્ટ્રની મનોસ્થિતિ અહીંયા આપણને છતી થાય છે કે મહારા તથા પાંડુના પુત્રોએ શું કર્યું. માની લો કે આપણે કાકાના અને પપ્પાના આપણા કાકાના હોય તો આપણું એક જ ફેમિલી કહેવાય, બરાબર છે. તો આમાં પણ પાંડુ એમનો ભાઈ હતો. તો એ હિસાબથી જોવા જઈએ તો કૌરવ કુરુવંશ નો જ હતા, પાંડુ પણ. તો એ હિસાબે તે પાંડવ પણ કૌરવોના જ હિસ્સા હતા, એમને પણ કૌરવો જ કહેવું છે. એમને પાંડવ કરીને અલગથી એમને સંબોધન કરે છે. એટલે એમની મનોસ્થિતિ તમારે સમજવી જોઈએ. એ બંનેમાં ડિફરન્શિએટ પેદા કરે છે કે પેલા અલગ છે ને આ અલગ છે, બરાબર છે. તો એક એ સમજવાનું છે. મામકા વર્ડ ઇમ્પોર્ટન્ટ છે આમાં. તો ધર્મક્ષેત્ર પછી મામકા અને પાંડવા, એવી રીતે આપણે દૂધ હોય, માતાજીને ખબર હશે, જે પણ લેડીઝ લોક હશે આમાં પાર્ટિસિપન્ટ એમને ખબર હશે કે દૂધમાં આપણે લીંબુ કે કઈ નાખીએ, ખટાશ નાખીએ તો એમાંથી છાશ અને માખણ કે દહીં, એવી રીતે ભેદ જાહેર કર્યો છે ધૃતરાષ્ટ્રે કે મારું ને આવક, બાકી વસ્તુ એક જ છે, દૂધ જ છે, એક જ કુરુ વંશમાં જ આવે છે બધા, બરાબર છે. તો એના બદલે એમને ખાંડ નાખી હોત, મતલબ સારું વિચાર્યું હોત પહેલેથી, તો નીચે જેવી રીતે મીઠાઈ બતાવી છે એવી રીતે મીઠાઈ બનાવી શકતા. અમને કઈ અલગ કરવાની જરૂર નથી, બરાબર છે. તો આપણે ડિફરન્શિએટ પેદા કરે છે. ધૃતરાષ્ટ્રની મનોસ્થિતિ આપણે જોવી જોઈએ. ઓકે, સોરી. 1.2 માં સંજય એવું કહે છે કે હે રાજા, પાંડુ પુત્રોની સેનાને વ્યૂહરચનામાં ગોઠવાઈ જોઈને પાસે ગયો અને આ પ્રમાણે વચનો કહ્યા. તો સંજયજી બોલ્યા કે પાંડુ પુત્રોની સેનાને એની વ્યૂહરચના જે પહેલા જે બનાવતા હતા, અત્યારે કહીએ કે આપણે પ્લાન કેવો છે, એવી રીતે યુદ્ધ કરવાનો પ્લાન કેવો છે એ વ્યૂહરચના કહેવાય. તો એ જોઈને દુર્યોધન જે છે એ ગુરુ પાસે ગયો. ગુરુ કોણ હતા એમના? કોણ હતા ગુરુ? તમે આપણામાંથી કોઈ આન્સર આપો. દુર્યોધનના ગુરુ કોણ હતા? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એનીવન? દુર્યોધનના ગુરુ કોણ હતા? દ્રોણાચાર્ય. દ્રોણાચાર્ય. ઓકે. અને પાંડવોના ગુરુ કોણ હતા? પાંડવોના ગુરુ કોણ હતા? 1, 2, 3. રેડ મી 10. ઓકે, દ્રોણાચાર્ય. ઓકે, બંનેના ગુરુ સેમ જ હતા, દ્રોણાચાર્ય. ઓકે, એ આપણે અમુક જે બેઝિક હોય એ ક્લિયર હોવું જોઈએ. અને એવી રીતે છે આપણે કે રાજા દુર્યોધન પોતાના ગુરુ પાસે ગયો અને આ પ્રમાણે વચન કહ્યા. શું વચનો કયા? આગળ જોઈએ કે દુર્યોધનનો ડર હતો એના લીધે એ દ્રોણાચાર્ય જોડે ગયો. અને શું ડર હતો એ આપણે આગળ જોઈએ કે એમને જઈને કીધું કે હે આચાર્ય, પાંડુ પુત્રોની આ વિશાળ સેનાને જુઓ. તેમની વ્યૂહરચના આપના બુદ્ધિમાન શિષ્ય એવા દ્રુપદ પુત્રે બહુ નિપુણતાથી કરી છે. તો દ્રુપદ પુત્રનો અહીંયા ઉલ્લેખ કરવામાં આવે છે. દ્રુપદ કોણ હતો? કોઈને ખ્યાલ છે? જેને ખ્યાલ હોય એક જ 2 સેકન્ડમાં બોલી જાય, જે પણ હોય, સાચું ખોટું જે પણ. દ્રુપદ કોણ હતું અને દ્રુપદ પુત્ર કોણ હતો? 2 ક્વેશ્ચન મૂક્યા છે. ચાલો, ના હોય તો હું પછી શોર્ટમાં સમજાવું. જેને આવડતું આપણે પાર્ટિસિપન્ટ ઓછા છે તો અનમ્યુટ કરીને બોલી શકે છે. 1, 2. દ્રૌપદી હતા, એના પિતાજી હતા, અને દ્રુપદના પુત્ર ધૃષ્ટદ્યુમ્ન હતા. ઓકે, સરસ. થેન્ક યુ તૃષા માતાજી. તો દ્રુપદ હતા, એની પાછળ એક નાની સ્ટોરી છે. શોર્ટમાં હું તમને કહું તો દ્રુપદ રાજા અને
દ્રોણાચાર્ય એ બંને નાના હતા ત્યારે એક જ જગ્યાએ શિક્ષા લેતા હતા. મતલબ ત્યારે શિક્ષા લેતા હતા ત્યારે શિક્ષા જયારે પહેલા હતું તો આચાર્યને ત્યારે હતા ને ત્યારે રાજાને એવું કઈ ભેદભાવ નતા રાખતા. તો એ બંને વખતે સારા એવા ફ્રેન્ડ હતા અને એક વખત દ્રુપદની જીવ બચાવ્યો હતો દ્રોણાચાર્ય નાના હતા ત્યારે. ત્યારે દ્રોણાચાર્યને દ્રુપદ રાજાએ કીધેલું હતું કે તમારે કઈ પણ જરૂર પડે ભવિષ્યમાં તો હું તમારી હેલ્પ કરીશ. તો એમનો અભ્યાસ પતી ગયો. પછી જયારે દ્રુપદ રાજા તો પંચાલ દેશના રાજા બની ગયા અને દ્રોણાચાર્ય એ બ્રાહ્મણ હતા તો એમને ભિક્ષા માગીને જમવાનું ને એવું હોય તો એ ગરીબ હતા. તો એક વખત એમના પુત્ર અશ્વત્થામા દ્રોણાચાર્યના તો એ નાના હતા ત્યારે એમને ઘેર ગાય કે એવું કઈ નતું તો દૂધ પણ નતું. તો એમને એટલી બધી ગરીબી હતી કે એમને લોટ વાળું પાણી કે ચૂના વાળું પાણી દૂધ છે એમ કરીને પીવડાવતા હતા. તો ત્યારે દ્રોણાચાર્યને ખોટું લાગ્યું કે હું એટલો પણ મારી પાસે ધન નથી કે હું મારા છોકરાને દૂધ પીવડાવી શકું એમ. તો એમને એક વખત યાદ આવે છે કે જે નાનો હતો ત્યારે દ્રુપદે કીધેલું હતું કે મારી જોડે તમે આવજો હું હેલ્પ કરીશ. તો એક વખત એ જાય છે પાંચાલ દેશમાં તો દ્રુપદ રાજાને માંગણી કરે છે કે મને એક ગાય આપો. તમે કીધું હતું કે હું આપણે મિત્ર છીએ ને આપણી મિત્રતા માટે તું કઈ પણ કરી આપીશ. તો ત્યારે જયારે મોટા થઈને જાય છે ત્યારે દ્રુપદ રાજામાં થોડો અહંકાર હોય છે. તો એ કહે છે કે હું તમને ગાય તો આપું એક નહીં 100 આપું પણ કે આ મિત્રતા ને આપણા બંનેનું વ્યવહાર સેમ નથી. તમે બહુ ગરીબ ને હું મોટો રાજા એવો અહંકાર હતો. તો એ વખતે દ્રોણાચાર્યને લાગી આવી અને એમને કીધું કે હું બદલો લઈશ. અને એ પછી કૌરવો અને પાંડવોને શિષ્યો બનાવે છે, એમને શિક્ષા આપે છે અને એમને જે હોય ભણાવ્યા પછી એમને એવું માગે છે એમની પાસે કે તમે દ્રુપદને બંદી બનાવો. તો એ વખતે દુર્યોધન ને કૌરવ બધા જાય છે પહેલા તો હાર માનીને પાછા આવી જાય છે. પછી અર્જુન ને પાંડવ બધા જાય છે તો દ્રુપદને બંદી બનાવીને લઈ આવે છે. તો એમનું જે વચન હતું એ પૂર્ણ થાય છે. તો જયારે બંદી બનાવીને આવે ત્યારે દ્રુપદ રાજાને દ્રોણાચાર્ય કહે કે મારે ખાલી તમને રિયલાઇઝ કરાવું હતું, મારે તમને મારવાના નથી પણ તમને રિયલાઇઝ કરવાનું હતું કે ભાઈ ઊંચ નીચ કઈ ના હોય એવી રીતે કે જે ધારીએ અમે ધારીએ તો એ પણ કરી શકીએ છીએ. તો પછી માફી માંગીને જવા દે છે. અને દ્રુપદ રાજા એક ક્ષત્રિય હતા અને ક્ષત્રિય માટે યુદ્ધ થઈને ગળું કપાઈ જાય કે મરી જાય એ પોસાય પણ કોઈ હરાવીને આવી રીતે માફી આપીને તમને અપમાનિત કરે એ મતલબ એમના માટે નર્ક સમાન કહેવાય. તો એ વખતે એમને દ્રુપદ રાજાએ મનમાં ઠાની લીધું કે હું કોઈ એવો પુત્રની પ્રાપ્તિ કરીશ કે જે દ્રોણાચાર્યનો વધ કરે. એ વખતે એમને યજ્ઞ કર્યો અને યજ્ઞ કરીને યજ્ઞમાંથી પહેલા જે દ્રૌપદી ઉત્પન્ન આવ્યા પ્રગટ થયા અને પછી ધૃષ્ટદ્યુમ્ન વરદાન સાથે ઉત્પન્ન પ્રગટ થયા હતા. એ જ દ્રોણાચાર્યનો વધ કરશે અને આગળ જતા મહાભારતના જે યુદ્ધમાં એમને એમનો દ્રોણાચાર્યનો વધ કર્યો. તો દ્રુપદ પુત્ર એ સેનાપતિ હતા પાંડવ હતી અને એમને જે સેનાની વ્યૂહ રચના બનાવી હતી. તો એના વિશે ટોણો મારે છે દુર્યોધન કે તમે જ એમને શીખવાડ્યું હતું ને, જુઓ તમે જ શીખવાડ્યું હતું તો હવે એ તમારી જ સામે લડવા માટે આવી ગયા છે એમ કરીને ટોણો મારે છે. તો પછી આગળ જોઈએ આપણે. પ્લીઝ મ્યુટ, કોઈનું અનમ્યુટ હોય તો અવાજ આવે છે. તો 1.15 ભગવાન કૃષ્ણએ 5 જન્યનો શંખ ફૂક્યો. અર્જુને દેવદત્ત શંખ તથા અતિમાનુષી કર્મ કરનાર ખાઉદરા ભીમે તેનો પોંડ નામનો પ્રચંડ શંખ ફૂંક્યો. તો એ વખતના શંખ પણ જેવા તેવા નતા, એ બધા પણ દિવ્ય શંખ હતા. જે પણ આ બધા નામ છે એ પણ તમને ક્વિઝમાં પણ પૂછી શકે છે. તો આ બધા જે શંખ હતા દિવ્ય હતા. આ બધા શંખ એટલા દિવ્ય હતા કે 3 લોક સુધી એની ગર્જના થતી, ગુંજતા અને જે પણ અભક્તો હોય એમને મતલબ જે આપણે કેવા ડર જઈએ તો કાપી જઈએ એવી રીતે કંપાવી નાખે એવા શંખ હતા દિવ્ય. 1.19 આકાશ તેમજ પૃથ્વી પર પ્રતિધ્વનિત થતા વિભિન્ન ગગનભેદી શંખના નાદે ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયને વિકીર્ણ કર્યા. તો વસ્તુ એ જ છે કે અભક્તો જે હોય એમને ડર લાગવા માંડ્યો કે અહીંયા હવે આપણું આવી બન્યું. બરાબર છે. તો 1.21-22
અર્જુન પૂછે છે કે હે અચ્યુત, કૃપા કરીને મારા રથને બંને સૈન્યની વચ્ચે ઉભો રાખો, તેથી હું અહીં ઉપસ્થિત યુદ્ધ કરવાની ઈચ્છા વાળાઓ અને તથા મહાન શસ્ત્ર સંઘર્ષમાં જેમની સાથે મારે લડવાનું છે હું તેમને જોઈ શકું. તો બીજું, આજે ટાઈમની દરેક આપણને છે, તો એના માટે હું તમને બધું ડીપમાં નથી કહેતો, પણ એક તમને હિન્ટ આપી દઉં છું કે જે પણ અર્જુન કૃષ્ણ ભગવાનને અને કૃષ્ણ ભગવાન અર્જુનને આખી ભગવદ્ ગીતામાં 18 અધ્યાયમાં તમે એટલું નોટ કરી રાખજો કે કયા કયા નામથી બોલાવે છે અને કયા કયા નામથી કેમ બોલાવે છે, એ નામનો મિનિંગ પણ આપણને ખબર હોવો જોઈએ. જેની જોડે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ હોય એ વાંચજો તો એમાંથી મળી જશે, નહીં તો પછી આપણે ક્વેશ્ચન આન્સર સેશનમાં કે ગમે ત્યારે એને ડિસ્કસ કરીશું. તો આમાં અર્જુન શું કે છે, અચ્યુત કે કદી ચૂકે ના એવા. અચ્યુતનો મિનિંગ શું થાય કે ભક્તોની હેલ્પ કરવામાં કદી ચૂકે ના એવા, કૃપા કરીને મારા રથને બંને સૈન્યોની વચ્ચે ઉભા કરો. એટલે કૃષ્ણ ભગવાનને અર્જુન વિનમ્રતાથી કહે છે કે તમે બંને સેનાની વચ્ચે આવી જાઓ, એટલે હું જોઉં કે અત્યારે બધા શસ્ત્રો એને કોની સામે મારે લડવાનું છે અને મારે જોવા છે. બરાબર છે. તો કૃષ્ણ રથ કુરુક્ષેત્રનું યુદ્ધ લડવા માટે તેને શ્રી કૃષ્ણ સમક્ષ શરણાગતિ સ્વીકારી અને પરિણામે ભગવદ્ ગીતા બોલાઈ. 45 મિનિટનો સંવાદ છે, જેમાં આપણે આગળ જોયું એમ. તો 1.23 માં ધૃતરાષ્ટ્રના દુર્બુદ્ધિ વાળા પુત્રને પ્રસન્ન કરવાની ઈચ્છાથી જો અહીં યુદ્ધ કરવા આવ્યા છે તેમનું મને નિરીક્ષણ કરવા દો. આગળના શ્લોકનું જ કન્ટિન્યુએશન છે કે તમે બંને રથને વચ્ચે વહી જાઓ અને ધૃતરાષ્ટ્રના પુત્રની સામે એટલે કે દુર્યોધનની સામે સાથે જે અમારી વિરુદ્ધ જે યુદ્ધ કરવાની ઈચ્છા રાખે છે એમનું મને નિરીક્ષણ કરવા દો. બરાબર છે. તો પછી 1.26 માં એવું કે છે કે બંને પક્ષોની સેનાઓની મધ્યમાં ઉભેલા અર્જુને પોતાના કાકાઓ, દાદાઓ, આચાર્યો, મામાઓ, ભાઈઓ, પુત્રો, પૌત્રો, મિત્રો તથા સસરા તેમજ શુભેચ્છકોને જોયા. તો અહીંયા એક ટર્મ એવી પણ સમજવાની છે કે કૃષ્ણ ભગવાન એ મતલબ એમનું જ્ઞાન, એમનું જે પણ મહાત્મ્ય છે એને કદી ઓછું નહીં આપવું જોઈએ. કેમ કે એ ધારતા તો ડાયરેક્ટ દુર્યોધનની એની સામે કે કોઈ પણ એમના જે પણ સામે સારી નથી, એમના કાકાઓ, એમના દાદાઓ ને આચાર્યો સામે તો એમને માયા હતી જ પાંડવોને. બરાબર છે. તો પણ એમની સામે ને દુર્યોધન કે એમના બીજા કોઈ દુશાસનની સામે જઈને રથ ઉભો ના કરે. કૃષ્ણ ભગવાને ક્યાં ઉભો કર્યો? એમના કાકાઓ, દાદાઓ, આચાર્યો જે ઉભા હતા થઈ જ ત્યાં જ ઉભો કર્યો, તો જ આ ગીતા બોલાઈ. નહીં તો દુશાસન કે દુર્યોધનની સામે ઉભો રાખ્યો તો ગુસ્સામાં આવીને કે ગમે ત્યારે તરત યુદ્ધ થતું ને ફિનિશ થઈ જતું. તો આમાં ભગવદ્ ગીતા ઉત્પન્ન જ ના થતી, આપણા માટે મળતી જ નહીં. બરાબર છે. તો એમાં કૃષ્ણ ભગવાનનો રોલ અહીંયા મહત્વનો છે. એક જ દ્રશ્યની વિવિધ પ્રતિક્રિયાઓ. તો હવે આ દ્રશ્ય છે કે વચ્ચે જઈને ઉભા રહે, તો આમાં 3 જણા મતલબ ભયભીત થયેલા અને વિષાદમાં કે ભયમાં છે. તો ઉપર ધૃતરાષ્ટ્ર છે, વચ્ચે અર્જુન છે અને નીચે દુર્યોધન છે. તો ધૃતરાષ્ટ્ર તો આપણે જોયું આગળ કે ધર્મક્ષેત્ર, તો એમને ખબર હતી કે આ ધર્મક્ષેત્ર છે તો ધર્મના પક્ષનો જ વિજય થશે, અને પોતાના પુત્રો તો અધર્મી હતા એમને ખબર જ હતી, એટલે મારા પુત્રો હારશે એવો એમને ભય હતો. અર્જુનને એવો વિષાદ હતો કે હવે મારે મારા આચાર્યોને, મારા દાદાઓને, ભીષ્મ પિતામહને બધાનો વધ કરવો પડશે. એમની સામે વધ કરવો કે ના કરવો, હું એમનો કહીને પાપમાં પડીને એવી બધી એમને ચિંતા થવા લાગી. ત્યારે દુર્યોધને જે દુષ્ટધુમે વ્યૂહરચના કરી હતી, તો એમને પણ દુર્યોધનને પણ ખબર હતી કે દુષ્ટધુમનો જન્મ દ્રોણાચાર્યને મારવા માટે જ થયો છે. તો એ બધું જોઈને એ પણ ભયમાં આવી ગયો હતો કે અમે હારી જઈશું તો શું. અને એના પાછળ જે આપણે આગળ દિવ્ય શંખો જોયા એ પણ જવાબદાર છે. તો અર્જુનનો વિલાપના 5 કારણો જે આપણે વચ્ચેના સેન્ટરના ફોટોમાં જોયું કે અર્જુનને કેમ વિષાદ થતો, કેમ વિલાપ કરતો હતો, એના 5 કારણો છે. આ પણ નોટ કરવા જેવા છે. જે નોટ ના કરતો હોય સ્ક્રીનશોટ લઈ શકે છે. ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે અને સમજવા જેવું છે. આગળના 2 વખતે પણ હું રિપીટેશન વખતે આ પૂછીશ, કેમ કે બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે 5 કારણો વિલાપના કયા હતા અર્જુનના. કે કરુણા, કરુણા એટલે દયા આવતી હતી એમને, એ આગળ જોઈએ કેવી રીતે. પછી એક આનંદ નથી, એમને યુદ્ધ કરવામાં કોઈ આનંદ નથી. પછી પાપ, કે પાપ લાગે એવું એમને લાગતું. કૌટુંબિક પરંપરાઓ કે આવી રીતે વિનાશ થશે તો આપણી કૌટુંબિક પરંપરાઓનો પણ વિનાશ થઈ જશે. પછી અનિશ્ચિતતા,
કે નિર્ણય શું કરવો એ એમને ખબર નથી પડતી. બરાબર છે. આપણે એક એક કરીને આગળ જોઈશું. આમાંથી જે 4 કારણો છે એ આપણે ચેપ્ટર 1 માં ખબર પડે છે, અને જે એક અનિશ્ચિતતા છે એ ચેપ્ટર 2 માં આવે છે, પણ આપણે આમાં ઓવરવ્યુ જોઈશું એનો. ઓકે, 1.28 માં અર્જુને કહ્યું કે હે પ્રિય અર્જુન, હે પ્રિય કૃષ્ણ, આ રીતે યુદ્ધ કરવાની ઈચ્છાવાળા મારા મિત્રો તથા સ્વજનોને મારી સામે ઉપસ્થિત થયેલા જોઈ મારા અંગો ધ્રુજવા લાગ્યા છે, અને મારું હેન્ડેજ છે તો વંચાતું નથી. એક જ મિનિટ. ઓવર હેન્ડ. ઓકે, મારું મુખ પણ સુકાઈ રહ્યું છે. ઓકે, તો સ્વજનો ને સામે જોયા. કોણ કોણ સ્વજનો હતા? તો ભીષ્મ પિતામહ હતા, એમના ગુરુ દ્રોણાચાર્ય હતા, અને એમના મામા અને બીજા બધા ઘણા બધા હતા, શલ્ય રાજા ને બધા હતા. એમને જ મારવાના છે તો એ જોઈને એમને શરીરમાં કંપારી લાગી, અંગો ધ્રુજવા લાગ્યા, અને મુખ પણ સુકાઈ રહ્યું છે. તો કરુણા થઈ કે મારે એમને મારવા પડશે. બરાબર છે, સ્વજનોને મારવા પડશે. તો મારા સમગ્ર શરીરે કંપ થઈ રહ્યો છે, મારા શરીરે રોમાંચ થઈ રહ્યો છે. ત્યારે આપણને પણ કઈ ડર લાગે ત્યારે કેવું કે ગૂસ બમ્પ આવે કે ને, કે રૂવાડા ઉભા થઈ જાય, એવી અનુભવ અર્જુનજીને થયો છે. એ કહે છે કે મારું ગાંડીવ ધનુષ મારા હાથમાંથી સરી પડે છે અને મારી ત્વચા બળી રહી છે. તો આ બધા ભયના અક્ષરો છે. પણ ભય કેના માટે છે? કે આ કરુણાના લીધે, કે એમને દયા છે કે મારા એમના માટે મારવા પડશે. બાકી આ જોઈને આપણે એવું ના ધારી શકીએ કે અર્જુનજી ડરપોક હતા. એવું કદી આપણે માનવાનું નથી. અર્જુનજી જયારે જયારે પણ ક્વેશ્ચન પૂછે છે અને જયારે જયારે પણ કઈ પણ પ્રતિક્રિયા આપે છે, બધી આપણા માટે છે. બાકી અર્જુનજીને આખી ભગવદ્ ગીતામાં થોડા પણ આપણે નીચે ના આંકવા જોઈએ. બરાબર છે. બીજું કારણ તો આનંદ નથી. તો આ યુદ્ધમાં મારા પોતાના જ સ્વજનોને હણવાથી કે કોઈ કલ્યાણ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે? હું એક જોઈ શકતો નથી. અને હે પ્રિય કૃષ્ણ, હું તેનાથી કોઈ વિજય, રાજ્ય કે સુખની ઈચ્છા પણ નથી રાખતો. એ આનંદ નથી એટલે એવું કહેવા માંગે છે કે આ બધાને હું મારીને હું હસ્તિનાપુરનું રાજ્ય મેળવીશ, તો પણ કે કોઈ આનંદ તો હોય નહીં. મારા દાદા, મારા જે પણ સગા હતા, આચાર્ય, ગુરુ, એ બધા તો મારી પાસે હોય નહીં એ વખતે. તો પછી એ બધું સુખ મારે શું કામનું? તો એમાં આનંદ નથી, એવું કે છે. પાપ માટે શું કે છે અર્જુનજી? તો જો અમે આવા આતતાઈઓને હણીશું તો અમે જ પાપમાં પડીશું. માટે અમે જ ધૃતરાષ્ટ્રના પુત્રો તથા તેમના મિત્રોનો વધ કરીશું, તો તે ઉચિત થશે નહીં. હે લક્ષ્મીપતિ કૃષ્ણ, આનાથી અમને શો લાભ થવાનો છે? અને અમારા જ કુટુંબીજનોને હણીને અમે કેવી રીતે સુખી થઈ શકીએ? તો આમાં એક બીજું સંબોધન આવ્યું છે કૃષ્ણ માટે, કે લક્ષ્મીપતિ કૃષ્ણ. અને શ્લોકમાં જોઈએ આપણે તો માધવ, તો લક્ષ્મીના પતિ એવા કૃષ્ણ, એમને માધવ તો કરીને સંબોધ્યા છે. બરાબર છે. અને એક બીજો એક વર્ડ છે આતતાઈઓ. આતતાઈઓ એટલે આપણે આગળના સ્લાઇડમાં જોઈએ કે આતતાઈઓ એટલે ગુનેગારો. એક વર્ડમાં કહીએ તો ગુનેગારો કહી શકીએ આપણે. તો અમને મારીશું આપણે, તો કે આપણે પણ પાપમાં પડીશું, કે એ તો નર્કમાં જવાના છે, આપણે પણ નર્કમાં જઈશું. બરાબર છે. તમને પાપનો ડર હતો. તો આપણે જે આગળના આતતાઈઓ જોયા, તો આપણને આપણા શાસ્ત્રમાં, આપણા ગીતામાં જે 6 પ્રકારના આતતાઈઓ બતાવે છે, આક્રમણ કરનાર. તો કેવા 6 પ્રકારના? આ પણ એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે જે તમારા ક્વિઝમાં પણ આવી શકે છે. એક, ઝેર આપનાર. બીજું, ઘરમાં આગ લગાડનાર. ત્રીજું, જીવન હથિયારોથી હુમલો કરનાર. ચોથું, ધન લૂંટનાર. પાંચમું, બીજાની જમીન પર કબજો લેનાર. અને છઠ્ઠું, જે એની પત્નીનું અપહરણ કર્યું છે એવા. તો આમાં એક એક કેટેગરી વાઇઝ જોઈએ આપણે 6 માં 6. તો કૌરવો જે છે એ બધી જ કન્ડિશન ફૂલફિલ કરવા વાળા હતા. જયારે ભીમ નાનો હતો ત્યારે એમને ઝેર આપ્યું, વાણાવ્રતમાં એમને ઘરને આગ લગાડી, અને જયારે અજ્ઞાતવાસ હતો, જયારે વનવાસ હતો, ત્યારે એમના પર ઘણા હુમલા કરાવ્યા. એમનું ઇન્દ્રપ્રસ્થ લૂંટી લીધું હતું, જે જુગાર રમ્યા હતા એમાં. પછી જમીન પર જે કબજો કર્યો એ પણ જે આખું એમની સંપત્તિને બધું લઈ લીધું હતું. અને પત્નીનું અપહરણ ને એમનું અપમાન કર્યું હતું, કે જયારે દ્રૌપદીનું વસ્ત્રહરણ કર્યું હતું એ વખતે. તો આપણા શાસ્ત્રમાં, આપણા ગીતામાં જ એવું લખ્યું કે આવા આક્રમણખોરોને તરત જ મારી નાખવામાં આવે છે, અને આવા આક્રમણખોરોથી મારવાથી કોઈ પણ પાપ થતું નથી. બરાબર છે. તો એ વખતે ભગવાને કીધેલું છે કે આવા આતતાઈ જે હોય એમના માટે એમને મારી નાખવામાં આવે તો આપણને કોઈ પાપ થતું નથી. તો જેમને પાપનો જે જવાબ હતો
એ અહીંયા મળી ગયું છે, બરાબર છે, તો તને કોઈ પાપ નહીં થાય એમ કરીને. તો આમાંથી આપણે એટલું સમજવું જોઈએ કે એ ટાઈમનો યુગ હતો એ અલગ હતો, એ વખતે ભગવાનના બધા ફોલો કરતા હતા. અત્યારે આપણી ન્યાય પ્રણાલી અલગ છે, તો આપણે ડાયરેક્ટ આયરું ભૌતિક જીવનમાં ફોલો ના કરી શકાય કે કોઈ આજુબાજુમાં છે તો સીધું પતાવી દઈએ, એવું નથી કરવાનું. આપણે આપણા જે નિયમો છે એ ફોલો કરવાના છે, બરાબર છે, ન્યાય પ્રણાલીને ફોલો કરવાની છે. કૌટુંબિક પરંપરાઓ માટે કીધું કે હે કૃષ્ણ, જ્યારે કુળમાં અધર્મનું પ્રાધાન્ય થાય છે ત્યારે કુળની સ્ત્રીઓ દૂષિત થઈ જાય છે, અને આવા સ્ત્રી તત્વના પતનથી વૃષ્ણિવંશી અવાંછિત સંતતિ ઉત્પન્ન થાય છે. કૌટુંબિક પરંપરામાં કેવું કે જ્યારે પણ યુદ્ધ થતું હતું પહેલા, તો ઘરના બધા પણ જેન્ટ્સ હોય એ જ યુદ્ધમાં ભાગ લેતા હતા, બરાબર છે. તો જ્યારે અને મહાભારતનું યુદ્ધ એટલે તો બહુ મોટા પાયે કે બધા જેન્ટ્સ ઘરમાંથી એમનું મૃત્યુ થઈ જશે તો ઘરની સ્ત્રીઓ ક્યાં જશે? એમને મતલબ સ્ત્રીઓનું કેવું કે એક આગળ પણ તમે ભાગવતમાં આવો ને તો બહુ ડીપમાં સમજાવવામાં આવે છે, અને અહીંયા કોઈ બીજા મિનિંગમાં લેવાની જરૂર નથી, પણ સ્ત્રીઓનું જે જનરલ તમારું જે બિહેવિયર ગણો ને તે બહુ મતલબ નોર્મલ કોમળ હોય છે, કે કોઈ પણ કોઈની વાતમાં આવી જાય કેવી રીતે. તો એવું કહે છે કે જ્યારે બધા પુરુષો કુળમાંથી જતા રહેશે તો સ્ત્રીઓનું કે સ્ત્રીતત્વ પતન થશે, અને અવાંછિત સંતતિ એટલે ગમે ત્યારે ગમે તે કોઈ પણ જે અવાંછિત એટલે જે વાંછિત ના હોય, આપણે અપેક્ષિત ના કરી હોય એવી સંતતિ ઉત્પન્ન થાય છે, બરાબર છે. તો એના માટે પણ પુરુષો મતલબ જે પણ આપણે પિંડદાન કરીએ ને એ બધું ભૂલાઈ જશે, બરાબર છે. અનિશ્ચિતતા, આ 2.6 નો શ્લોક છે, પણ આમાં પણ આપણે જોઈ લઈએ કે અમે એ પણ જાણતા નથી કે અમારા માટે સારું શું છે, તેમને જીતવા કે એમના દ્વારા જીતાઈ જવું. અમે ધૃતરાષ્ટ્ર પુત્રોનો વધ કરીશું તો તે એમને જીવિત રહેવાની ઈચ્છા થશે નહીં, છતાં તેઓ રણક્ષેત્રમાં અમારી સામે ઉભા છે, બરાબર છે. તો અર્જુનજી મતલબ જે લોકો ભક્ત હોય ને એમાં થોડી કરુણા, થોડી દયા બધું જ હોય, એટલે એ બધું આ બધું વિચાર કરે કે એમને મારી નાખીશું તો કે અમે કેવી રીતે ખુશ રહી શકીશું, કે એમને મારવું કે એમની જોડે જીતાઈ જવું કે અમે જીતી જઈએ એ મને કઈ ખબર જ નથી પડતી. એવી રીતે નિર્ણય નથી કરી શકતા, એ અનિશ્ચિતતા છે, બરાબર છે. તો 1.46 માં સંજયજી બોલ્યા કે રણ મેદાનમાં આ પ્રમાણે કહીને અર્જુને પોતાના ધનુષ્ય બાણ બાજુ પર મૂકી દીધા અને શોક સંતપ્તથી મંદિર રથના આસન પર બેસી ગયો. તેમનું ગાંડી ધનુષ્ય જે હતું એ બાજુમાં મૂકી દીધું કે હવે મને શું કરવું એ કઈ ખબર પડતી નથી, બરાબર છે. તો એના પછી આપણે અર્જુનની એક 5 કારણો જે હારના નહીં પણ જે વિષાદના જોયા, જે વિલાપના 5 કારણો હતા, એના સિવાય જે અર્જુનની જીતના 9 કારણો એ પણ આપણે નોટ કરવા અને સમજવા જેવા છે. તો જે પણ સ્ક્રીનશોટ લેતા સ્ક્રીનશોટ, જે નોટ કરતા નોટ કરી દેજો કે જીતના 9 કારણો શું હતા. તો એક તો પહેલું ધર્મ ક્ષેત્ર, એના વિશે આપણે ઓલરેડી ડિસ્કસ કર્યું છે કે તીર્થ સ્થાન સમાન હતું. જે પણ ધર્મની પક્ષે લડે, જે પણ ધર્મની પક્ષે કાર્ય કરે એ એમાં ચોક્કસ સફળ થાય, બરાબર છે. એક દૈવી રથ એટલે એમને અગ્નિદેવે રથ આપેલો હતો એ ત્રણે જગતમાંથી કઈ પણ જાય એ પણ એ ત્યાં વિજય કરીને જ આવે, એવો દૈવી રથ હતો એમની જોડે. કપિધ્વજા એટલે અર્જુનજીની ધજા પર હનુમાનજી હતા. કપિ એટલે હનુમાનજી. તો કોઈ કહી શકશે કે રામાયણમાં હનુમાનજી હતા તો મહાભારતમાં કઈથી આવતા રહ્યા, ક્યાંથી હનુમાનજી મહાભારતમાં આવતા રહ્યા? કોઈ કહેવા માંગશે શોર્ટમાં? હનુમાનજી રામાયણમાંથી મહાભારતમાં કેવી રીતે આવતા રહ્યા? રિપીટર્સને તો ખ્યાલ હોવો જોઈએ. ઓકે, ચાલો હું કહી દઉં કે હનુમાનજી એક ઇવેન્ટ હતી, એક પ્રસંગ હતો. એ વખતે જયારે ભીમને એમને કીધેલું હતું કે જયારે તમે વાર્તા સાંભળી છે કે પૂંછડી પડવાનું હતું, ત્યારે પણ ભીમ કમળ લેવા જતા હોય છે એ વખતે એ ઇવેન્ટ હતી, એમાં હનુમાનજી સાથે એમનો ભેટો થયો હતો. અને એ વખતે હનુમાનજીએ કીધું હતું કે જ્યાં જ્યાં મારા રામ જે ત્યાં હું આવીશ અને તમારી હેલ્પ કરીશ જ્યાં પણ જરૂર પડે ત્યારે. એટલે જે પણ કૃષ્ણ ભગવાનને છે એ રામના જ મતલબ
રામ ને બધા જે છે રામ ભગવાન, વિષ્ણુ ભગવાન, પછી જે પણ આપણા વેદવ્યાસજી અને પરશુરામજી એ બધા કૃષ્ણ ભગવાનના જ અવતાર છે, બરાબર છે. તો એના માટે એમના પ્રોમિસના લીધે ત્યારે અહીંયા કપિધ્વજ બનીને ત્યાં કપિમાં એમના ધ્વજમાં બિરાજમાન હતા. અને જ્યાં પણ હનુમાનજી હોય એ બધાને હનુમાનજીની શક્તિનો ખ્યાલ જ હશે, એના વિશે કઈ કહેવાની જરૂર નથી. તો શંખનાદ એ આપણે આગળ જોયા કે પૌંડ્ર, દેવવ્રત એ બધા પાંચજન્ય એ બધા દિવ્ય શંખ હતા. તો દિવ્ય શંખ ત્રણે જગત ગુંજવી નાખે એવા હતા. તો એક શંખનાદ પણ હતો, એ બધાને વિકીર્ણ કર્યા હતા. પછી ગાંડીવ ધનુષ્ય જે છે કે જે હતું એ પણ એટલું શક્તિશાળી હતું કે અર્જુન સિવાય કોઈ એને ઉચકી શકતું નતું, બરાબર છે. પછી એક વર્ડ છે ત્યક્તજીવિતા. આ ત્યક્તજીવિતા એક મહત્વનું વર્ડ છે. તમે એકલા વાંચો તો તમને બીજા બધા 8 કારણો સમજમાં આવી જશે, પણ ત્યક્તજીવિતામાં જરીક તમારે લોજિક લગાવવું પડશે કે શું છે. તો ત્યક્તજીવિતાને એવી રીતે સમજી શકીએ આપણે કે નેગેટિવ પ્રિડિક્શન, કે અત્યારે પણ તમે જો લાઈફમાં કે સારું કામ કંઈક કરવા જાય કોઈ નેગેટિવ બોલતો હોય તો શું કે સારું બોલ, આવું ખરાબ નહીં બોલ, બરાબર છે. તો ત્યક્તજીવિતા એ છે. તો ત્યક્તજીવિતાનો યુઝ કોને કર્યો હતો કે દુર્યોધન જયારે દ્રોણાચાર્ય જોડે જાય છે ત્યારે એમને એવું કહે છે કે આ બધા જે મારા પક્ષમાંથી જે વડવા વાળા આવેલા છે એ મારા માટે જીવ આપી દે એવા છે, બરાબર છે. જેનો પણ હેન્ડ રેઝ છે, કોઈ ક્વેશ્ચન હોય તો આપણે સેશનના એન્ડમાં લઈએ પ્લીઝ. કોન્ક્લુડ કરવાની તૈયારીમાં જ છે આપણે. તો દુર્યોધને એવું કીધું હતું કે આ બધા જે આવ્યા છે મારા માટે જીવ ત્યજવા માટે તૈયાર છે. એને નેગેટિવ પ્રિડિક્શન કર્યું કે ભાઈ આ બધા મારા માટે જીવ ત્યજવા માટે આવે છે. એવું પણ બોલી શકતો હતો કે આ બધા મને જીતાડવા માટે આવે છે, પણ એને શું યુઝ કર્યું હતું? ત્યક્તજીવિતા. તો એને ત્યક્તજીવિતા કહેવાય, બરાબર છે. એક મોક્ષદા એકાદશી એટલે એકાદશીને આપણે માધવ તિથિ કહીએ છીએ. એકાદશી એટલે બહુ પવિત્ર દિવસ હોય છે. તમે પણ જયારે કૃષ્ણ ભાવનામૃતમાં આગળ આવો તો તમને એકાદશીનું ઇમ્પોર્ટન્સ ખબર પડશે. તો એ પવિત્ર હતું ને જે દિવસ ભગવદ્ ગીતા કહેવાય એ દિવસે મોક્ષદા એકાદશી હતી. પછી ભાગ્યલક્ષ્મી એટલે કૃષ્ણના જે છે સૌભાગ્ય એ ભાગ્યલક્ષ્મી અર્ધાંગીની એમના એ લક્ષ્મી મતલબ ભાગ્ય એમની સાથે જ હોય. જ્યાં કૃષ્ણ ભગવાન હોય એમની સાથે જ એમના બેટર હાફ હોય. તો જ્યાં જ્યાં કૃષ્ણ ભગવાન હોય ત્યાં બધાનું ભાગ્ય હોય જ. એટલે કૃષ્ણ ભગવાન અર્જુનના પક્ષમાં હતા તો ભાગ્ય અર્જુનનું જ છે. ને ઋષિકેશ એટલે સ્વયં કૃષ્ણ ભગવાન. એમાં મારે કઈ એક્સપ્લેનેશન આપવાનું જરૂર જ છે નહીં. કૃષ્ણ ભગવાન જેના પક્ષમાં એના માટે તો આંખો બંધ કરીને કોઈ પણ કહી શકે જીત એમની જ છે, બરાબર છે. તો અહીંયા આપણે આગળ જેમ વાત કરીએ એમ આખા 18 અધ્યાયમાં 700 શ્લોક છે. એમાંથી 3 બાયફર્કેશન કરેલા છે. 6 અધ્યાય. એમાંથી પહેલા 6 અધ્યાય છે કર્મયોગ છે, કે કેવી રીતે કર્મ કરવું જોઈએ, કર્મ કેવા ટાઈપના હોય એ આપણે જોઈશું આગળ. વચ્ચેના 6 અધ્યાય છે, મતલબ 7 થી 12 સુધીના એ બધા ભક્તિ યોગ છે. એ ભક્તિ યોગમાં તમારે કેવી રીતે ભક્તિ કરવાની ને કેવા ભક્તિના પ્રકાર આવે. અને છઠ્ઠો મતલબ લાસ્ટ જે 6 અધ્યાય છે એ જ્ઞાન યોગ છે. તો જ્ઞાન કેવી રીતે યુઝ કરવાનું, કેવું જ્ઞાન આવે ને જ્ઞાનનો ઉપયોગ કેવી રીતે કરીને આપણે ભગવાનની ભક્તિ કરવી જોઈએ એ સમજીશું આપણે. તો અહીંયા એક એનોલોજી આપી છે સેન્ડવિચ, કે 2 બ્રેડ છે, ઉપરનું ને નીચેનું કર્મયોગ અને જ્ઞાનયોગ છે, અને જે વચ્ચેનું જે સ્ટફિંગ છે એ ભક્તિ યોગ છે. તો સ્ટફિંગ હોય એ સેન્ડવિચમાં ઇમ્પોર્ટન્ટ હોય. ખાલી તમે બ્રેડ ખાવ તો તમને સેન્ડવિચનો ટેસ્ટ નહીં આવે, બરાબર છે. તો ભક્તિને સમજવી એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ઘણા લોકો જે ગીતા સમજાવતા હોય ખાલી કર્મયોગને ઓરિએન્ટેડ સમજાવતા હોય છે કે ખાલી કર્મ કરો નહીં. ભક્તિ યોગ તમે ના સમજો ત્યાં સુધી કઈ એટલું ઇફેક્ટિવ હોતું નથી, બરાબર છે. તો એને સેન્ટરમાં રાખવામાં આવ્યું છે. તો મેઇન 5 આપણે ટોપિક કવર કરીશું ભગવદ્ ગીતામાં. આપણે ભગવાન કોણ છે, જીવ કોણ છે, પ્રકૃતિ જે 3 પ્રકારની પ્રકૃતિ આપણે આગળ જોઈશું એ કોણ છે, આપણને કેવી રીતે ઇફેક્ટ કરે એ પણ જોઈશું. કર્મ, કેવા કર્મ કરવા જોઈએ, કેવા કર્મથી શું કર્મ બંધન મળે છે એ પણ જોઈશું. અને છેલ્લું છે કાળ એટલે સમયગાળો, એ પણ આપણે ડીપમાં આગળ જોઈશું, બરાબર છે. તો અહીંયા આપણે ચેપ્ટરને ફિનિશ કરીએ છીએ.
હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ